હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આજે આપણે એક ચણાના લોટની મીઠાઈ બનાવવા જઈ રહ્યા છે અને એને તમે ના મગસ કહી શકો કે ના મોહનથાળ કહી શકો, કારણ કે ના એમાં ધાબો દેવાનો છે કે ના ચાસણી કરવાની છે ફ્રેન્ડ્સ. અને તે છતાં પણ એટલી સ્વાદિષ્ટ, એટલી જ પૂચીને દાણેદાર આપણી મીઠાઈ બનશે. તમે એને સુખડી પણ કહી શકો અથવા તો મીઠાઈ પણ કહી શકો. તો એના માટે મેં 200 ગ્રામ ઘી લીધું છે અને 250 ગ્રામ કરકરો ચણાનો લોટ. એ બંનેને બરાબર મિક્સ કરવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, સહેજ પણ ઉતાવળ નથી કરવાની. અને પહેલાં ઘી અને લોટને બરાબર મિક્સ કરવાનું. તમે 5 મિનિટ શેકશો ને એટલે આવું થોડુંક ઘી છૂટું પડશે. બસ તમારે 20 મિનિટ સુધી એકદમ સ્લો ગેસ ઉપર ધીરે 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 શેકતા જવાનું છે અને તમારું ઘી છૂટું પડતું જશે. જો 15-1 મિનિટ થઈ ગઈ, છેલ્લે 20 મિનિટ થઈને મારો લોટ કમ્પ્લીટ શેકાઈ ગયો છે. હવે એમાં તમારે જાયફળ અડધી ચમચી જેટલું છીણીને નાખી દેવાનું, પાવડર હોય તો પાવડર. ફ્રેન્ડ્સ, જાયફળ મસ્ટ છે, એનાથી એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. હવે આ 2 ટેબલ સ્પૂન દૂધમાં મેં કેસર પલાળીને રાખ્યું હતું, કારણ કે આપણે ફૂડ કલર નથી એડ કરવાના, એટલે આપણે એની જગ્યાએ કેસર છે, પણ ઓપ્શનલ છે, તમને ના નાખવું હોય તો પણ ચાલે. બસ દૂધ બરાબર અંદર લોટમાં ઉમેરી અને દૂધ બધું એબ્સોર્બ થઈ જાય અને આપણું એકદમ દાણેદાર આવું મિક્સર રેડી થઈ જાય પછી એમાં તમારે 250 ગ્રામ ગોળ સમારીને ઉમેરી દેવાનો છે. હવે તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ગોળ ઉમેરી લગભગ આપણે સુખડી કરતા હોય એવું બસ બરાબર હલાવી લેવાનું, એટલે એ ગરમીથી ગોળ ઓગળી જશે. ઇલાયચીનો ભૂકો ઉમેરી દેવાનો. જો એકદમ દાણેદાર મિક્સર રેડી છે કે નહીં, બહુ જ સરસ બનશે. હવે આ ગ્રીસ કરેલા ટીનમાં તમારે એને સેટ કરી દેવાનું છે અને ઉપર તમને જે ડ્રાયફ્રૂટ ગમે ને એ તમારે ભભરાઈ દેવાના. 15 મિનિટે એને રહેવા દેવાનું. 10થી 15 મિનિટ પછી તમારે એને કાપા પાડી લેવાના. બહુ ઠરી જશે ને તો તમને કાપા પાડવામાં પ્રોબ્લેમ થશે, એક સરખા નહીં પડે. બસ આવા કાપા પાડી અને એને 2 કલાક ઠરવા દેવાનું, કશું જ કરવાનું નથી. હવે 2 કલાક પછી આપણે જુઓ એકદમ દાણેદાર સરસ આપણો મીઠાઈ સરસ રેડી થઈ ગઈ છે ને ફ્રેન્ડ્સ. અને પાછું ગોળમાંથી બનાવ્યું છે એટલે સહેજ પણ ખાવામાં વાંધો નહીં આવે. તો તમે જરૂરથી બનાવજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.